જયેશભાઈ રાદડીયા આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ સ્વાગત છે ગુજરાત ફર્સ્ટ પણ આપનું. શું કહેશો જે સમગ્ર માહોલ ઉભો કરવામાં આવ્યો, સમગ્ર ઘટના થઈ, કઈ રીતે આખે આખી આ ઘટનાને, ચૂંટણીને કઈ રીતે જુઓ છો? ક્યાંય કોઈ માહોલ ઉભો કરેલો નથી, માહોલ અલગ અલગ રીતે ઉભા થતા હોય છે. હું ફરી પાછું કહું છું, હું બે દિવસ થયા કહેતો છું, ઇફકોની ચૂંટણી એ દેશ લેવલની સહકારી સંસ્થા છે, રાસાયણિક ખાતર બનાવતી ટોચ લેવલની સંસ્થા છે, અને એનો આખો વિવાદ અલગ પ્રકાર ચાલે છે. હું માનતો નથી કે એમાં કઈ બીજી વાતમાં છે નહીં, અને કેવી રીતે અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકો ઉભા થતા હોય એટલે એમાં પાસે બાકી ક્યાંય એવો વિવાદ છે નહીં. જયેશભાઈ અનેક આરોપો થયા, ક્યાંક એવી પણ વાત થઈ કે જયેશ રાદડીયાએ પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ કાર્ય કર્યું છે, તો જયેશ રાદડીયા વિરુદ્ધ પાર્ટીએ કાર્યવાહી કરવી જોઈએ. તો કે આ ચૂંટણી એ દેશની ચૂંટણી હતી, અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિઓ ડિરેક્ટરો ઇફકોની અંદર આવતા હોય છે. 24મી તારીખે ઇફકોનું અમારું બોર્ડ હતું, આખા બોર્ડના તમામ 21 ડિરેક્ટરોએ એવું નક્કી કર્યું કે આજે આપણે ફોર્મ ભરવાના છે, અને ભાગરૂપે અમે ફોર્મ ભરેલા છીએ. એટલે ક્યાંય મેં પાર્ટી વિરુદ્ધ કેમ કે હું જીતો છું તો ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર આગેવાનને ધારાસભ્ય છું, ક્યાંય પાર્ટી વિરોધી કામ નથી થયું. આજની તારીખે પણ ફોર્મ ભર્યા પછી પણ હું લોકસભાની ચૂંટણી અંદર મારી જવાબદારી હતી. અમારા પોરબંદરના ઉમેદવાર અમારા મનસુખભાઈ માંડવીયા ચૂંટણી લડતા હતા, મારી જેતપુર જામકુંડા વિધાનસભા એ પોરબંદર લોકસભામાં છે, એ મારી વિધાનસભામાંથી વધારેમાં વધારે મત અને લીડ ભારતીય જનતા પાર્ટીને કેમ મળે એ માટે મેં કામ કર્યું છે. 7મી તારીખ સુધી મતદાન થયું ત્યાં સુધી મને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ નેતૃત્વે મારી વિધાનસભા અને લોકસભા સિવાય જે જગ્યાએ મને જવાબદારી આપી, રાજકોટ લોકસભા, જામનગર લોકસભા, જૂનાગઢ લોકસભા, ન્યાયક પાર્ટીના કાર્યકર્તા તરીકે બધી જગ્યાએ લોકસભાની અંદર મેં ઈમાનદારીથી ભારતીય જનતા પાર્ટીનું કામ કર્યું છે. જયેશભાઈ આજે સહકારી આગેવાન બાબુ નાસીતે એવું કહ્યું છે કે જયેશભાઈ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, શું જવાબ આપશો તમે? એને જવાબ આપવાની મારે જરૂર નથી. એ ભૂતકાળની અંદર એનો ભૂતકાળ જોઈ લેવો જોઈએ ને, કે ક્યાંય પણ સહકારી ક્ષેત્રમાં કે ખેડૂતોના હિત માટે એને કામ કર્યું હોય તો બતાવે. માત્ર ખટપટ કરવાની એમની આદત છે, એનું કામ કરે છે, એમાં મારે પડવાનું નથી. અને સહકારી સંસ્થાઓ કેમ બદનામ થાય, કેમ ખેડૂતોનું હિત ન જળવાય એ માટે એ લોકો કામ કરે છે, મારે એને જવાબ આપવો આ તકે હું ઉચિત ગણતો નથી. જયેશભાઈ ખાસ ખોડલધામની ક્યાંક એક ભૂમિકા હતી, એવું હતું ખોડલધામના એક ટ્રસ્ટી બિપિન ગોતા માટે પ્રચાર કરતા હતા. ખોડલધામ સામાજિક સંસ્થા છે, અનેક વખત તમે પણ જાહેર મતથી કહી ચૂક્યા છો કે સમાજના નામે રાજકારણ ન થવું જોઈએ, પરંતુ આ ઇફકોની ચૂંટણીમાં આવું થયું. મને ક્યાંય એ રીતે વાત થઈ હોય તો ખ્યાલ નથી. મીડિયાના માધ્યમથી ક્યાં કેવું જાણવા મળે છે, કારણ કે પ્રશ્નો લોકો મને પૂછે છે, મારી પાસે કોઈ એવી વાત નથી કે કોઈ સંસ્થાઓએ આવી રીતે કામ કર્યું હોય. પણ સામાજિક સંસ્થા એ સમાજની સંસ્થાઓ છે, અનેક સમાજનો ભરોસો, સમાજના પરિવારોનો ભરોસો સામાજિક સંસ્થા ઉપર, સમાજના આગેવાનો ઉપર હોય છે. હું રાજનીતિ મારી એક બાજુની વસ્તુ છે, હું પણ સમાજનું પ્રતિનિધિત્વ કરું છું. સમાજની વાત આવે ત્યારે સમાજની બહાર પડખે ઉભા રહ્યા છે. સમાજને માત્ર વાતો નહીં, સમાજને એનું પરિણામ પણ મેં વખતો વખત આપ્યું છે. સમાજના આગેવાન તરીકે મારી જવાબદારી હોય છે, પણ એક રાજકીય માણસ છું. રાજનીતિની વાત આવે ત્યારે મેં મારો સમાજને મેં સમાજથી જુદું રાખ્યું છે. રાજનીતિના ફિલ્ડમાં મેં હોય, સમાજની વાત આવે ત્યારે મેં મારી રાજનીતિ એક બાજુ રાખી છે. એટલે સામાજિક સંસ્થાઓએ રાજનીતિમાં ન આવવું જોઈએ, દખલગીરી ન કરવી જોઈએ, કારણ કે સમાજનો ભરોસો એ સામાજિક સંસ્થા ઉપર, સમાજના આગેવાનો ઉપર હોય છે. અને રાજનીતિમાં આવી જવું બહુ ઈચ્છા હોય તો રાજનીતિના મેદાનમાં આવી જવાય, એમાં સામાજિક સંસ્થાનો ઉપયોગ કરવાનો ન હોય, કારણ કે સામાજિક સંસ્થા, સમાજ અને રાજનીતિ અલગ અલગ વાત છે. જયેશભાઈ ખાસ બિપિન ગોતાએ ગઈકાલે એક સ્ટેટમેન્ટ આપ્યું, બહુ વાયરલ થયું કે દિલીપ સંઘાણી કમળના નિશાન ઉપર જીત્યા હોત, વિધાનસભા લોકસભા જીત્યા હોત તો મને વધારે આનંદ થાય. દિલીપભાઈ સંઘાણી એ સહકારીના રાજનીતિ તરીકે અને સમાજ તરીકે ખૂબ મોટા આગેવાન છે. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી અને કમળના સિમ્બોલ ઉપર અનેક વખત ધારાસભ્ય બન્યા છે, લોકસભાના સભ્ય બન્યા છે, સરકારની અંદર મંત્રી તરીકે અલગ અલગ જવાબદારીઓ પણ એને સંભાળી છે. એટલે હું માનું છું કે દિલીપભાઈ એ ભારતીય જનતા પાર્ટી અને કમળના સિમ્બોલ ઉપર ભૂતકાળની અંદર અનેક ચૂંટણીઓ જીતા છે.
તો અત્યારે જે પ્રમાણેની સ્થિતિ છે, સી આર પાટીલે પણ એવું કહ્યું હતું કે સહકારિતામાં ઈલું ઈલું થઈ રહ્યું છે, તેના કારણે મેં મેન્ડેટ આપવાનું શરૂ કર્યું. તમે સી આર પાટીલના સ્ટેટમેન્ટથી સહમત છો? કે ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપ્યો, ભૂતકાળની અંદર અનેક સહકારી સંસ્થાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ આવ્યું. આ ચૂંટણીની અંદર હું પણ ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા છું. આ ચૂંટણી હું જીતો તો ભારતીય જનતા પાર્ટી જીતી છે. મેં કોંગ્રેસને મદદ કરી હોય, કોંગ્રેસમાં ગયા હોય તો વસ્તુ આવે. ભારતીય જનતા પાર્ટીને અમે બધા કાર્યકર્તાઓ છીએ. પણ જયેશભાઈ, તો પણ તમે મેન્ડેટ વિરુદ્ધ તો ફોર્મ ભર્યું હતું, મેન્ડેટ બિપિન ગોતાને હતું, તો જયેશ રાદડિયાએ ફોર્મ ભરવાની જરૂર કેમ પડી? મેં 24 તારીખ મેં પહેલું ફોર્મ 24મી તારીખે મેં ફોર્મ ભરતા હતા. ઇપોર્ટના બોર્ડે આખા નિર્ણય કર્યો હતો, ફોર્મ ભરાઈ ગયું હતું. ત્યારે પહેલું ગુજરાતમાંથી ફોર્મ મેં ભરેલું હતું. તો બાદમાં બિપિન ગોતાને મેન્ડેટ મળ્યું તો તમને પાર્ટી તરફથી એવું કહેવા મનાવ્યું કે આપણે ઓફિશિયલી કેન્ડિડેટ, ઓફિશિયલી ઉમેદવાર બિપિન ગોતા છે? તો કે અમે ફોર્મ ભરતા હતા, આખા બોર્ડે નક્કી કર્યું, કારણ કે દેશ લેવલની સંસ્થા હતી. દેશ લેવલમાં મેં ફરી પાછો કહું છું કે અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિઓને આવતા હોય છે અને એના ભાગરૂપે બોર્ડે નક્કી કર્યું એટલે ત્યારે ફોર્મ ભરેલું છે. જયેશભાઈ, છેલ્લો સવાલ પૂછીશ. સોશિયલ મીડિયામાં મીમ રીલ વાયરલ થઈ રહી છે કે સૌરાષ્ટ્રમાંથી આ બીજા વિઠ્ઠલભાઈ છે, એક દબંગ નેતાની છાપ જયેશ રાદડિયા ઉભી કરવા માંગે છે. આ વાત સાથે સહમત છો, જયેશ રાદડિયાને દબંગ નેતા બનવું છે? લોકોના સારા કામ કરીએ, ખેડૂતોનો હિત જોઈ સમાજનું કામ કરતા હોય તો સમાજને પરિણામ આવે એટલે ઓટોમેટિક લોકો નીચે સ્વીકારતા હોય છે. ધારાસભ્ય તરીકે મારા વિસ્તારની અંદર મજબૂત કામ કરું, મારો વિસ્તાર મને સ્વીકારતો હોય છે. સહકારી ક્ષેત્રમાં 2,50,000 ખેડૂત સભાસદોનો ભરોસો છે, એ ભરોસો જાળવી રાખો. ખેડૂતો સ્વીકારતા હોય છે, સમાજની વાત આવે, સમાજનું પ્રતિનિધિત્વ કહી છીએ, સમાજને જોઈ ત્યારે અમે પરિણામ આપી છીએ, સમાજ એનો સાક્ષી છે, ત્યારે સમાજ સ્વીકારતો હોય છે. એટલે તમારી કામગીરી એની ઉપરથી તમારા માર્ક્સ નક્કી થતા છે, લોકો સ્વીકારતા હોય છે. બિલકુલ, આભાર જયેશભાઈ ગુજરાત ફર્સ્ટ સાથે જોડાવા બદલ. તો અનેક નિવેદન તમામ લોકોને જવાબ જયેશ રાદડિયાએ ફરીથી એક વખત આપ્યો, તે ચાહે બિપિન ગોતા હોય, સામાજિક સંસ્થાઓ હોય કે પછી આજે સવારથી જે આરોપો થઈ રહ્યા છે તેને હોય, એટલે એક રાજકીય ઘમાસાન છે તે ગુજરાતમાં. લોકસભાની ચૂંટણી બાદ પણ જાગૃતિ શરૂ થઈ ગયું છે, આરોપ પ્રત્યારોપનો દોર. જયેશ રાદડિયાએ જવાબ પણ આપ્યો એટલે કહી શકાય કે એક બાજુ લોકસભાની ચૂંટણી પૂરી થઈ, બીજી બાજુ સહકારિતાની ચૂંટણી અને તેમાં પણ જબરદસ્ત ઘમાસાન.